કેમ છો બધા? મજામાં જ હશો? તો આજની રેસીપી છે આપણે છાશનો મસાલો. તો મેં અહીંયા છાશના મસાલા બનાવવા માટે આખું જીરું લીધું છે, આખા ધાણા લીધા છે, ફુદીનો લીધો છે, કોથમીર લીધી છે, મીઠું લીધું છે, સંચળ લીધું છે, આખા મરી લીધા છે અને અજમા લીધા છે. તો પહેલાં આપણે બધા મસાલાને શેકી લઈશું. જીરું આપણે થોડું વધારે લેવાનું. જીરું ઠંડુ એટલે ગરમી માટે સારું રહે. પહેલાં આપણે સૂકો મસાલો છે તે શેકી લઈશું. પછી આપણે પુદીના અને કોથમીરને થોડી ગરમ કરી લઈશું અને શેકી નાખીશું. હવે આપણે ફુદીનાના પાન અને કોથમીરને શેકી લઈશું. ફુદીનાના પાન અને કોથમીરને મેં સુકાવી નાખી હતી એટલે તે થોડી કોરી થઈ જાય. તો તમે જોઈ શકો છો આપણા ફુદીનાના પાન એકદમ સરસ શેકાય અને કરકરા થઈ ગયા છે અને તેની સુગંધ પણ મસાલામાં સારી આવે છે. તો હવે આપણો મસાલો શેકાઈ ગયો છે. આપણે તેને પ્લેટમાં થોડીવાર ઠંડો થવા દઈશું. કોથમીરની દાંડી કૂણી છે એટલે આપણે નાખી શકીએ. તો હવે આપણો મસાલો ઠંડો થઈ ગયો છે. આપણે તેને પીસી લઈશું. તો હવે આપણો મસાલો પીસાઈ ગયો છે. જેવો સરસ પીસાઈ ગયો છે. હવે આપણે તેને ચાળી લઈશું. તો મેં અહીંયા ઝીણી ચાણી લીધી છે. આ ચાણીથી આપણો મસાલો સારો ચડાઈ જાય છે. જેવો કોથમીર અને ફુદીનો પણ સરસ પીસાઈ ગયા છે. આટલો મસાલો જે ચાળીને આખો રહી ગયો છે તેને આપણે પાછો પીસી લઈશું. હવે આપણો બધો મસાલો ચડાઈ ગયો છે. હવે આપણે તેમાં સંચળને મિક્સ કરી દઈશું. સંચળ મેં ચાળીને લીધું છે. હવે આપણે મીઠું નાખી દઈશું. મીઠું આપણે જે પ્રમાણે મસાલો છે એ જ માપનું બધું મિક્સ કરી દેવાનું. તો હવે આપણો છાશનો મસાલો તૈયાર છે. આપણે તેને એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીને રાખી શકીએ છીએ. આપણે કાચની બરણીમાં પણ ભરી શકીએ છીએ. મેં અહીંયા કાચની બરણીમાં ભર્યો છે.
તો હવે આપણે છાશ બનાવશું. છાશ બનાવવા માટે મેં દહીં લીધું છે. દહીંમાં જ મસાલો મિક્સ કરીને મિક્સરમાં બનાવી લઈશું. દહીં આપણું ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે આપણે તેમાં પાણી મિક્સ કરી દઈશું. તો મેં અહીંયા 2 ગ્લાસ છાશ બનાવી છે, એ પ્રમાણે પાણી નાખ્યું છે. તમારે જે પ્રમાણે છાશ બનાવી હોય તે પ્રમાણે પાણી મિક્સ કરવાનું. હવે આપણે ગ્લાસમાં આઈસ ક્યુબ નાખીને છાશને સર્વ કરી દઈશું. તો આપણે ઉપર ફુદીનાના પાનથી ગાર્નિશ કરી દઈશું. ગરમીમાં આપણે છાશ રોજ જ પીતા હોય છે, તો આ છાશનો મસાલો આપણે હોમમેડ હોય છે, તો તમે ગમે ત્યારે પણ નાખી અને પી શકો છો. તો આ મસાલો આપણે ગમે તે ચાટ બનાવીએ તેમાં યુઝ કરી શકીએ છીએ. સેવપુરી, પાણીપુરી, ભેલ બધામાં મસાલો સારો લાગે છે. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ વિડીયોની પૂરી રેસીપી તમને મારી વેબસાઇટની લિંક પર મળી જશે. તો આ હતી આપણી આજની રેસીપી. હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.